આજે વાત કરીશું આપણે ગુજરાતના છોટે સરદાર વિશે, જેઓ ખેડૂત માટે આશીર્વાદરૂપ સમાન છે. ખરેખર તેમના થકી અનેક ખેડૂતોનું જીવન ખુશાલ બન્યું છે. આજે ભલે તેઓ આ દુનિયામાં નથી રહ્યા, પણ લોકોના હૈયામાં આજે પણ તેમનું નામ સન્માનથી લેવાય છે. આ રાજનેતા એટલે વિઠ્ઠલભાઈ રાદડિયા. વિઠ્ઠલભાઈનું 61 વર્ષની વયે અવસાન થયું હતું ત્યારે આજ રોજ 4 પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન ઉપલેટા તાલુકા સરકારી પરિવાર તથા શ્રી પટેલ સમાજ ટ્રસ્ટ દ્વારા દાસાપંથી વાડી ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં લલિતભાઈ રાદડિયાના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ખુલ્લું મૂકવામાં આવતા આ કેમ્પમાં આવતા તમામ લોકોને, તમામ રક્તદાતાઓને પ્રમાણપત્રો અને ભેટ આપી સન્માનિત કરવામાં આવેલ. આ કેમ્પમાં બહેનો માટે રક્તદાન કરવા માટે અલગ વ્યવસ્થા રાખવામાં આવેલ છે. આ કાર્યકર્તાઓ અને સહકારી પરિવાર દ્વારા સ્વર્ગીય વિઠ્ઠલભાઈ રાદડિયાને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવેલ. જે બ્લડ ડોનેશન કરવામાં આવ્યું તે બોટલોને એકત્રિત કરી આશા બ્લડ બેંક પોરબંદરને અર્પણ કરવામાં આવેલ, જેમાં બહોળી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્રના પનોતા પુત્ર અને ખેડૂત નેતા સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાની 4 પુણ્યતિથિ નિમિત્તે ઉપલેટાની અંદર સમગ્ર સહકારી પરિવાર દ્વારા આયોજિત બ્લડ ડોનેશનનો એક ભવ્ય કેમ્પ રાખવામાં આવેલ છે. તેના આજે ભાગરૂપે આજે અસંખ્ય ખેડૂતો, વિદ્યાર્થીઓ ઉમટી પડ્યા હતા અને બ્લડ ડોનેટ કરી અને વિઠ્ઠલભાઈના આત્માને સદગતિ આપી અને શ્રદ્ધાંજલિ પાઠવેલ છે. ત્યારે આવા સેવાકીય પ્રવૃત્તિ મારફત વિઠ્ઠલભાઈએ જે કાંઈ રાહ ચીંધી છે એના ઉપર ચાલી અને સમગ્ર સૌરાષ્ટ્રમાં આજે વાતાવરણ એક ભાવમય અને સેવાકીય પ્રવૃત્તિમય બની રહ્યું છે, ત્યારે વિઠ્ઠલભાઈના ચરણોમાં ખૂબ ખૂબ વંદન કરી મારી વાતને વિરામ આપું છું. આજે મારા પિતાશ્રી અને સૌરાષ્ટ્રના લોખંડી ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ રાદડિયાની 4th વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સમગ્ર સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરમાં આજે સેવાકીય કાર્યનો બ્લડ ડોનેશન કેમ્પ હોય, સર્વરોગ નિદાન કેમ્પ હોય, પશુરોગ નિદાન કેમ્પ હોય કે સેવાકીય કાર્યો આજે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં થઈ રહ્યા છે, તેના ભાગરૂપે આજે ઉપલેટામાં સર્વરોગ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આજે રક્તદાતાઓ ઉત્સાહભરે અહીંયા રક્તદાન કરી અને સેવાકીય કાર્યો થઈ રહ્યા છે. આજે 4th વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે તેમના ચરણોમાં વંદન. CDC ન્યૂઝ સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.